નિર્દોષ આહાર મગ એ પ્રોટીનનો ભંડાર અને તેમાં પણ ફણગાવેલા મગ હોય ને તો તેમાં પ્રોટીનનું પ્રમાણ બમણું થઈ જાય. પણ ઘણાને મગ ફણગાવા સમયે ચીકણા થઈ જતા હોય તો આજે ફક્ત 2 નાની જ બાબતોનું ધ્યાન રાખી કાપડની પોટલીમાં બાંધ્યા વગર અને બિલકુલ ચીકણા થયા વગર એકદમ સહેલી રીતે આવા સરસ મગ ફણગાવવાની રીત બતાવું. સાથે ફણગાવેલા મગમાંથી ચાટ, સલાડ કે શાકના બદલે એકદમ સ્વાદિષ્ટ ફરસા, પોચા અને નાના મોટા બધાને ભાવે ને તેવા ટેસ્ટી વળી 2 થી 3 દિવસ સુધી સચવાય તેવા થેપલા બનાવીએ, જેથી જરૂરી પ્રોટીન પણ મળે અને તબિયત પણ જળવાય. શરૂઆત મગને અંકુરિત કરવાથી કરીએ. મગને અંકુરિત અથવા તો ફણગાવવા માટે ફક્ત 2 નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. પ્રથમ મગને પલાળવાના રહેશે તો તેના માટે 1 પોળા બાઉલમાં 1 કપ મગ ઉમેરી દેવાના. મોટા મગ લો કે પછી નાના મગ લો, પણ મગ હંમેશા એકદમ સરસ લીલા અને એક સરખી સાઈઝનો દાણો લઈએ ને તો તે સરસ ફણગાવાઈ જાય. ધ્યાન રાખવા જેવી પહેલી બાબત એ છે કે તેમાં 1 ગ્લાસ જેટલું નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું પાણી ઉમેરવાનું છે. ક્યારેય પણ મગ પલાળવા માટે આપણે ગરમ પાણી કે હુંફાળું પાણી નહીં ઉમેરવાનું, નહીં તો મગ છે ને તે પલાળ્યા પછી ચીકણા થઈ જશે અને પછી તેમાંથી ફણગા પણ નહીં ફૂટે. હવે બાઉલને ઢાંકણ ઢાંકી આ મગને 10 કલાક માટે પલાળવા રાખીશું. અહીં મારે આ મગ 10ના બદલે થોડા વધારે એટલે કે 12 કલાક પલળી ગયા. બાઉલનું ઢાંકણ ખોલ્યા પછી જુઓ મગ એકદમ સરસ પલળી ગયા છે અને થોડા અંકુરિત પણ થવા લાગ્યા છે. નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય તેવા પાણીમાં આ મગ પલાળ્યા હોવાથી હાથથી અડકતા તે જરા પણ ચીકણા નથી થતા. પણ હજી તો આપણે બધા મગને અંકુરિત કરવાના છે, માટે એક તપેલી પર મોટી ગરણી રાખી તેમાં આ બધા જ પલાળેલા મગ પહેલાં ઉમેરી દેવાના, જેથી પલાળતી વખતે ઉમેરેલું પાણી છે ને તે વધ્યું હશે ને તો તે ગળાઈ જશે. હવે ધ્યાન રાખવા જેવી બીજી બાબત, ગરણીમાં ઉમેરેલા પલાળેલા આ મગ ઉપર આ રીતે વધુ 1 ગ્લાસ જેટલું નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું પાણી ઉમેરશું, જેથી મગ ચોખ્ખા પાણીથી સાફ થઈ જશે અને તેને કારણે મગમાં જરા પણ ચીકાશ પણ નહીં રહે. વળી પાણીથી આ રીતે સાફ કરવાથી ચોખ્ખા પાણીનું મોઇશ્ચર પણ આ મગમાં જળવાશે, જેથી મગ અંકુરિત થઈ જાય ને પછી પણ સુકાશે નહીં. હવે ગણીમાં મગ આ રીતે નિતાર્યા પછી મગને ગણી સહિત જ એક ખાલી બાઉલ પર ગોઠવી દેવાના છે. અહીં આ મગને ફણગાવવા માટે કાપડની પોટલી બાંધવાની કોઈ જરૂર નહીં રહે. ઢાંકણ ઢાંકી ફરીથી 10 થી 12 કલાક આ જ રીતે રહેવા દઈશું. અંદાજે 10 કલાક પછી ચાળણીનું ઢાંકણ ખોલતા જુઓ બધા મગ એકદમ સરસ અંકુરિત થઈ ગયા છે. મગમાં આ રીતે ચાળણીમાંથી પણ બહાર અંકુરિત થઈ અને આવી ગયા. બસ 2 જ બાબતોનું ધ્યાન રાખવાથી કાપડની પોટલી બાંધવાની ઝંઝટ વગર, ચીકણા થવાની બીક વગર એકદમ સરસ આવા મગ ફણગાવાઈ જશે. છે ને એકદમ સરસ રીત મગ ફણગાવાની. હવે ફણગાવેલા આ મગમાંથી સ્વાદિષ્ટ થેપલા બનાવવા માટે આપણે અડધા કપ મગને મિક્સરના જારમાં લઈ લેવાના છે. સાથે તેમાં 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ અને થોડી એવી સમારેલી કોથમીર ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી પલ્સ મોડ પર પીસ્યા પછી અહીં જુઓ મગ અધકચરા ક્રશ થઈ ગયા છે. બસ આવા અધકચરા ક્રશ થયેલા મગને એક પોળા બાઉલમાં કાઢી લઈએ. હવે અડધો કપ ફણગાવેલા મગ સામે 1 કપ ઘઉંનો રોટલીનો લોટ, સાથે 1/4 કપ બાજરીનો લોટ અને 1/4 કપ ચણાનો લોટ અથવા તો બેસન ઉમેરવાનો છે. સાથે 1 ટીસ્પૂન કસૂરી મેથી ઉમેરશું. ત્યાર પછી મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી હાથ વડે લોટ, મસાલા, ક્રશ થયેલા ફણગાવેલા મગમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાના છે. બધું જ મિક્સ થઈ જાય ને એટલે પ્રથમ અડધો કપ ક્રીમી થોડું એવું ખાટું દહીં લીધું છે. આ દહીંમાંથી અડધું દહીં પહેલાં લોટમાં ઉમેરશું અને દહીંથી આ થેપલાનો લોટ બાંધવાનો છે, જેથી થેપલા ખાવામાં પણ ફરસા બને છે અને દહીંની ખટાશ પણ આ થેપલામાં બહુ જ સરસ લાગે છે. અહીં હવે બાકીનું દહીં પણ ઉમેર્યા પછી બધું મિક્સ કરી નોર્મલ થેપલા જેવો લોટ અહીં બાંધી અને તૈયાર કરી લીધો છે. લોટ બાંધ્યા પછી ઉપરથી ફરી અડધી ટીસ્પૂન તેલ ઉમેરી લોટને માત્ર સહેજ જ એવો મસળી લેવાનો. આ લોટને કુણાવા રાખવાની કોઈ જરૂર નથી. મસળેલા લોટમાંથી હવે મીડિયમથી નાની સાઈઝના થેપલા બનાવવા હોય ને તે પ્રમાણે લુવા બનાવી લેવાના. બનેલા લુવામાંથી એક લુવાને હવે ગોળ પણ વાળી લીધા પછી કોરા લોટમાં આ લુઓ બોળી પાટલી પર રાખ્યા પછી કિનારીથી થોડો એવો વાળી લેવાનો છે અને ત્યાર પછી હળવે હાથે મીડિયમ સાઈઝનું થેપલું વણી લેવાનું. અહીં આપણે અધકચરા ક્રશ કરેલા ફણગાવેલા મગ વાપર્યા છે, જેથી થેપલાની કિનારી છે ને તે થોડી એવી આવી જ રહેશે. અહીં જુઓ એકદમ પતલું થેપલું વણાઈ અને તૈયાર થઈ ગયું છે. તો વણેલા થેપલાને ગેસની મીડિયમ ફ્લેમ પર
ગરમ થયેલા તવા પર શેકવા રાખી દઈએ. આ રીતે એક સાઈડ થોડું એવું થેપલું શેકાઈ જાય ને પછી થેપલાની સાઈડ ચેન્જ કરી દેવાની. હવે 1 ટીસ્પૂન તેલ શેકાતા થેપલાની આસપાસ ફેલાવી અને ઉમેરી દઈશું અને ત્યાર પછી થેપલાને આ રીતે પ્રેસ કરતા જઈ ગેસની મીડિયમ ફ્લેમ પર બંને બાજુ શેકવાનું છે, જેથી થેપલું અંદર સુધી શેકાઈ પણ જાય. લગભગ 1 થી 1.5 મિનિટ શેકાયા પછી જુઓ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન પડ સાથે જોઈને જ મોંમાં પાણી આવી જાય ને તેવું ફણગાવેલા મગનું થેપલું શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. તમે નહીં માનો, આ થેપલું સ્વાદમાં પણ એટલું જ સરસ બને છે. તૈયાર થયેલા થેપલાને તવા પરથી નીચે ઉતારી ડીશમાં લઈ લઈશું અને આ જ રીતે ફણગાવેલા મગના બધા થેપલા બનાવી અને તૈયાર કર્યા પછી આ થેપલાને બપોરે કે પછી સાંજે ગરમા ગરમ થેપલા, લીલી ચટણી, સોસ કે પછી દહીં સાથે પીરસી લો ને તો રેગ્યુલર થેપલા ખાઈને થાકી ગયા હશો ને તો આ ફણગાવેલા મગના થેપલા એટલા સ્વાદિષ્ટ છે ને કે બધાને ભાવશે જ. સાથે પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા મગના અદ્ભુત ગુણો પણ મળશે. તો ફ્રેન્ડ્સ, પોટલી બાંધવાની ઝંઝટ વગર મગને પરફેક્ટ રીતે ફણગાવવાની એકદમ સહેલી રીત સાથે તેમાંથી બનતા થેપલા બંને રીત તમને કેવી લાગી? ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.